હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મોર્ય કે જેને આપણે શક ક્ષત્રપકાળ તરીકે પણ ઓળખીએ છીએ તેની વાત કરીશું. મોર્યકાળ મૌર્ય વંશના પતન પછી રાજ્ય સ્થાનિક રાજાઓ પોતપોતાના પ્રદેશોમાં સ્વતંત્ર થઈ ગયા અને એકબીજા સાથે વેરવૃત્તિ રાખવા લાગ્યા. એટલે બધા રાજાઓ છે તે એકબીજાથી સ્વતંત્ર થઈ જાય છે અને અંદર અંદર ઝઘડાઓ થવા માંડે છે. આ સમયે ભારતમાં વિદેશી શાસક વર્ગ યુનાની કે જેને આપણે યવન કહીએ છીએ અથવા તો જે ગ્રીકમાંથી આવે છે તે, પછી શક, પછી કૃષાણ વગેરેનું આક્રમણ થાય છે. વિદેશી આક્રમણોમાં હિન્દી યવન હોય છે. ગ્રીકોને પ્રાચીન ભારતીય સાહિત્યમાં યવન તરીકે ઓળખવામાં આવે છે. ભારતીય સરહદમાં સૌ પ્રથમ ઈસવીસન પૂર્વે 183માં યવન રાજા ડેમેટિયસ પ્રથમ પંજાબમાં આક્રમણ કરે છે અને ગાંધાર પ્રદેશ જીતે છે અને તે પોતાની રાજધાની બનાવે છે સાકર. એટલે તે પહેલા પંજાબમાં આવે છે, તે ગાંધાર પ્રદેશ જીતે છે અને પોતાની રાજધાની સાકર બનાવે છે. ભારત પર આક્રમણ કરનાર બીજો યવન રાજા હતો યુક્રેટાઇટિસ, જેને પોતાની સત્તા સૌરાષ્ટ્ર સુધી પ્રસરાવી હતી. ત્રીજો યવન આક્રમણકારી હતો મિનાન્ડર હતો. તેમણે સૌરાષ્ટ્ર તથા દક્ષિણ ગુજરાતના બારી ગાંજા સુધી સત્તા પ્રસરાવી હતી. બારી ગાંજા એટલે કે ભરૂચ. મિનાન્ડર એ બૌદ્ધ ધર્મનો સ્વીકાર કર્યો હતો અને મિનાન્ડરે નાગસેનથી બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી હતી. મિનાન્ડરના સવાલ અને નાગસેનના જવાબ એક પુસ્તકમાં સંકલિત છે. તે પુસ્તકનું નામ છે મિલિંદ પન્હો. મિનાન્ડરના ચાંદીના ગોળ સિક્કા સૌરાષ્ટ્રમાં તથા દક્ષિણ ગુજરાતમાંથી મળી આવ્યા છે. ગ્રીક ભાષામાં સિક્કાઓને દમ કહેવામાં આવતું અને ગુજરાતમાં તેને દામ કહેવામાં આવતું. તેના પરથી કહેવત પડે છે, દામ કરાવે કામ. ગુજરાતમાં અપલદત્તા નામવાળા સિક્કાઓ પણ આપણને જોવા મળે છે. આ પછી ભારતીય યવન રાજાઓનો હાથ થાય છે અને શકોની સત્તાઓનો પ્રવેશ થાય છે. શક અને ક્ષત્રપકાળ. ક્ષત્રપ એટલે કે પૃથ્વીપાલ અથવા તો પ્રાંતનો સુવો કહેવામાં આવે છે. શકને ભારતીય સ્ત્રોતમાં શિથિલન નામે ઓળખવામાં આવે છે અને તે મૂળ ઈરાનમાંથી આવેલા હતા. શક રાજા પોતાને ક્ષત્રપ તરીકે ઓળખાવતા હતા. શકોની 5 શાખા આખા ભારતમાં આવેલી હતી. એની પ્રથમ શાખા હતી અફઘાનિસ્તાનમાં, બીજી શાખા હતી પંજાબમાં, ત્રીજી શાખા હતી મથુરામાં, ચોથી હતી પશ્ચિમ ભારત અને પાંચમી હતી ઉત્તરી દખ્ખન. આ પશ્ચિમ ભારત વાળી જે શાખા છે તેમાં જ આપણા ગુજરાતનો સમાવેશ થાય છે. હવે પશ્ચિમ ભારતમાં શક રાજવી હતા, તેમાં 6 કુળ જોવા મળતા હતા પશ્ચિમ ભારતની અંદર, પરંતુ તેમાંથી 2 જ હતા તે મુખ્ય હતા. એક તો નાસિકનું શહરાદ કુળ અને બીજું ઉજ્જૈનનું કાદમક કુળ. પશ્ચિમ ભારતમાં શકોની સ્થાપના કેવી રીતે થઈ તેની વાત કરીએ તો જૈન ઉલ્લેખ અનુસાર માલવ વંશના રાજા હોય છે દર્પણ. આ દર્પણને સરસ્વતી નામની એક સાધ્વી હોય છે, તે સાધ્વી ગમી જાય છે એટલે તે સાધ્વીનું તે અપહરણ કરે છે અને આ સાધ્વી હોય છે તે કલ્કાચાર્ય જોડે રહેતી હોય છે. એટલે કલ્કાચાર્ય છે તે રાજાને સમજાવે છે કે તમે તે સાધ્વીને છોડી દો, પરંતુ આ દર્પણ રાજા હોય છે તે સાધ્વીને છોડવા માટે તૈયાર થતો નથી. એટલે કલ્કાચાર્ય પારસ કુલ પાસે જાય છે, એટલે કે ઈરાનના કિનારે જાય છે અને ત્યાંના સુબાઓને ભારતમાં લઈને આવે છે. તેઓ પહેલા અને શક લોકો હવે ભારતમાં આવે છે તો સૌથી પહેલા તે સૌરાષ્ટ્રમાં રોકાય છે. ત્યારબાદ તે અવંતી પર આક્રમણ કરી રાજા દર્પણને હરાવ્યો અને સરસ્વતીને છોડાવી દીધી. એટલે પહેલા તે સૌરાષ્ટ્રમાં રોકાય છે, પછી અવંતી એટલે કે ઉજ્જૈન પર આક્રમણ કરે છે અને રાજા દર્પણને હરાવે છે અને સરસ્વતીને છોડાવી લે છે. જો કોઈ શકોને હરાવે તો તે વિક્રમાદિત્યની ઉપાધિ ધારણ કરે છે અને સૌથી વધુ પ્રખ્યાત વિક્રમાદિત્ય હોય તો તે હતો ચંદ્રગુપ્ત બીજો. આવી રીતે પશ્ચિમ ભારતમાં શકોની સત્તા આવી જાય છે. હવે શહરાદ કુળ. તેના રાજા હતા ભ્રુમક. તેના સ્થાપક રાજા હતા ભ્રુમક. તેની રાજધાની હતી નાસિક. તેના સિક્કા હતા તાંબાના અને ઘોરાકાર હતા અને તેની લિપિ હતી ખરોષ્ઠી લિપિ અને ભાષા હતી ગ્રીક ભાષા.
ભ્રુમક પછી તેનો પુત્ર આવે છે નપાન. તેની રાજધાની હોય છે ભુરુકચ્છ, જે હાલનું ભરૂચ છે તે. તેના સિક્કા હોય છે ચાંદીના તથા તાંબાના અને ગોળાકાર હોય છે. તેના સિક્કાઓની જે લિપિ હોય છે તે બ્રાહ્મી લિપિ અને પ્રાકૃત ભાષા હોય છે, અથવા તો ખરસ્તી લિપિ અને ભાષા ગ્રીક હોય છે. મહારાષ્ટ્રના નાસિક તથા પુણે પાસેથી વિવિધ ગુફાઓમાં નપાન વિશેની માહિતી આપણને જોવા મળે છે. અને નપાને છે તે ભરૂચ બંદરનો સારો એવો વિકાસ કર્યો હતો, કેમ કે ગ્રીક લોકો છે તે ભરૂચ બંદરથી જ ગુજરાતમાં આવતા હતા. અને ગ્રીક લોકો છે તે ભરૂચને બારી ગાંજા તરીકે ઓળખતા હતા. કેમ બારી ગાંજા? કેમ કે તે ભરૂચને સોનાનો ખાડો કહેતા હતા. ભરૂચમાંથી આ ગ્રીક લોકો છે તે ખૂબ જ વધારે માત્રામાં ધન અને પૈસા કમાઈને જતા હતા. સાતવાહન વંશના રાજા ગોમતીપુત્ર કરની સાતકર્ણી રાજા નપાનને હરાવીને શહરાદપુરનો નાશ થાય છે. આ સાતકર્ણીના જે રાજા હોય છે તે નપાનને હરાવે છે અને આ શહરાદપુરનો અંત થાય છે. પછી આવે છે કાદમક વંશ. તો શહરાદપુરના અંત પછી શક ક્ષત્રકોનું નવું વંશ આવે છે, તે છે કાદમક વંશ. તેની રાજધાની હોય છે અવંતી, એટલે કે ઉજ્જૈન તેની રાજધાની હોય છે. કાદમક વંશના રાજા ચાંસ્ટન ગોમતીપુત્ર સાતકર્ણી પાસેથી તેને જીતેલો ગુજરાતનો મારવાનો પ્રદેશ પાછો જીતી લે છે. આ સાતકર્ણી રાજાએ નપાનને હરાવીને જે પ્રદેશ જીતી લીધા હતા એ આ ચાંસ્ટન ફરીથી તે પ્રદેશ પાછા મેળવી લે છે. કનખેરી ગુફાઓમાં રુદ્રદામાની પુત્રી પોતાને કાદમકપુરની જણાવે છે. કાદમકપુરના નામની ઉત્પત્તિ ઈરાનમાં આવેલી કદમા નદીના નામ પરથી કરી હોવાનું માનવામાં આવે છે, જેને જળકશન તરીકે ઓળખવામાં આવે છે. પછી આવે છે રુદ્રદામા અથવા તો રુદ્રદામન. આ રુદ્રદામન હોય છે તે સૌથી પ્રતાપી રાજા હોય છે. ચાસ્ટનનો પુત્ર જયદામા અને જયદામાનો પુત્ર રુદ્રદામા, એટલે કે જયદામાનો પુત્ર અને ચાસ્ટનનો પુત્ર. તેની રાજધાની હોય છે અવંતી, એટલે કે ઉજ્જૈન. તેનું શાસન હોય છે 130 થી 150 સુધીનો. તે સંસ્કૃત પ્રેમી હોય છે, તેથી તે પોતાની રાજ્ય ભાષાને સંસ્કૃત સ્વીકારે છે. રુદ્રદામાએ પોતાના સમકાલીન સાતકર્ણી રાજા વશિષ્ઠ પુત્રનો પુલમાવી ને 2 વાર હરાવ્યો, પરંતુ તેના નજીકના સંબંધી હોવાને લીધે તે તેનો વધ કરતો નથી. આ સાતકર્ણી અને શકોનું પહેલેથી યુદ્ધ ચાલતું આવતું હતું. પહેલા નપાન અને સાતકર્ણી વચ્ચે યુદ્ધ થાય છે, પછી ચાસ્ટન અને સાતકર્ણી વચ્ચે યુદ્ધ થાય છે, અને હવે રુદ્રદામા અને સાતકર્ણી વચ્ચે યુદ્ધ થાય છે. રુદ્રદામાનો જૂનાગઢનો અભિલેખ સૌથી પહેલા શુદ્ધ સંસ્કૃત ભાષામાં કોતરાયેલો સૌથી લાંબો અભિલેખ હતો, અને તામ્રપત્ર પર લખવાની શરૂઆત કરનાર રુદ્રદામાથી જ કરવામાં આવે છે. અનેક રાજાએ આ રુદ્રદામનનું સાર્વભૌમત્વ સ્વીકાર્યું હતું. આનંદ, એટલે કે હાલનું ઉત્તર પ્રદેશ, સૌરાષ્ટ્ર, સિંધુ, કચ્છ, મરુ, સાકર, અવંતી એટલે કે ઉજ્જૈન, શબ્ર એટલે સાબરકાંઠા અને અપરાંત વગેરે રાજાઓએ તેનું સાર્વભૌમત્વ સ્વીકાર્યું હતું. આ રુદ્રદામાનો ગુજરાતનો સૂબો હોય છે સુવિશાળ. શક વર્ષ 72 અથવા ઈસવીસન 150માં અતિવૃષ્ટિના લીધે સુદર્શન તળાવ આગળ જે ડેમ બનાવવામાં આવ્યો હોય છે તે ડેમ તૂટી જાય છે. ત્યારે આ સુવિશાળ પ્રજા જોડેથી કોઈ પણ જાતનો વધારાનો કર લીધા વગર પહેલા કરતા પહોળો અને મજબૂત બંધ બનાવે છે. અને સુદર્શન તળાવનું નિર્માણ ચંદ્રગુપ્તના સુબા પુષ્પગુપ્ત દ્વારા કરાવવામાં આવ્યું હતું. તેમાંથી નહેરો કાઢવાનું કામ અશોકના સુબા યવનરાજ તુષાફે કર્યું હતું. તેનું સમારકામ રુદ્રદામા સુબા સુવિશાખે કર્યું હતું, અને તેનું સમારકામ સ્કંદગુપ્તના સુબા પન્નદત્ત અને ચક્રપાલિતે કર્યું હતું. અને સિક્કાઓના લખાણ પરથી આ શૈવ ધર્મના હોય તેવું આપણને જાણવા મળે છે. હવે રુદ્રસેન ત્રીજો. દેવની મોરી બૌદ્ધ સ્તૂપનું નિર્માણ રુદ્રસેન ત્રીજા દ્વારા કરાવવામાં આવ્યું હતું, અને સ્થાનિક લોકો તેને ભોજના ટેકરા તરીકે ઓળખે છે. આ દેવની મોરી છે તે શામળાજીમાં આવેલી છે, અને શામળાજી અરવલ્લીમાં આવેલું છે. આના અવશેષો છે તે MS યુનિવર્સિટીમાં રાખવામાં આવેલા છે, અને MS યુનિવર્સિટી વડોદરામાં આવેલી છે. હવે આવે છે રુદ્રસિંહ તૃતીય, કે જે અંતિમ રાજા હોય છે. વિશાખા દત્ત રચિત નાટક દેવી ચંદ્રગુપ્ત છે, તેની અંદર આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
રુદ્રસિંહ ત્રીજો ગુપ્ત રાજવી રામગુપ્ત પર આક્રમણ કરી તેની પત્ની ધ્રુવસ્વામિનીની માંગ કરે છે. એટલે રુદ્રસિંહ છે તે રામગુપ્તની પત્ની છે, ધ્રુવસ્વામિનીની માંગ કરે છે. રામગુપ્ત છે તે ખૂબ ડરપોક રાજા હોય છે, એટલે રામગુપ્ત તેની પત્નીને આપવા માટે તૈયાર થઈ જાય છે. પરંતુ આ રામગુપ્તનો નાનો ભાઈ હોય છે દેવગુપ્ત. દેવગુપ્તને આ સ્વીકાર હોતું નથી. તે રુદ્રસિંહ ત્રીજા જોડે યુદ્ધ કરવા માટે જાય છે. તે દેવગુપ્ત ધ્રુવસ્વામિનીનો વેશ ધારણ કરીને યુદ્ધ કરવા માટે જાય છે. દેવગુપ્ત રુદ્રસિંહ ત્રીજાને હરાવી સૌરાષ્ટ્ર જીતી લે છે અને તેના ભાઈ રામગુપ્તને પણ મારી નાખે છે. એટલે તેનો જે મોટો ભાઈ હતો રામગુપ્ત, તે રામગુપ્તને પણ તે મારી નાખે છે. હવે તે ચંદ્રગુપ્ત બીજાના નામ તરીકે ઓળખાય છે અને ચંદ્રગુપ્ત બીજો અને ધ્રુવસ્વામિનીના લગ્ન થાય છે અને શક સત્તાનો અંત થાય છે. હવે અન્ય માહિતી જોઈએ આપણે તો શકોએ પોતાનો સંવંત ચાલુ કર્યો તે પહેલા દેશમાં વિક્રમ સંવંત પ્રવર્તમાન હતો. શક સંવંતનો પ્રારંભ ઈસવીસન 78 માં થયો હતો, જ્યારે વિક્રમ સંવંત ઈસવીસન પૂર્વે 56 માં શરૂ થયો હતો. એટલે બંને વચ્ચે 134 વર્ષનું અંતર છે. ભારત દેશ સ્વતંત્ર થયા પછી ભારત સરકારે રાષ્ટ્રીય પંચાંગમાં 22 માર્ચ 1957 થી શક સંવંતને રાષ્ટ્રીય સંવંત તરીકે અપનાવ્યો છે. શકો ચાંદીના સિક્કાને ક પાષાણ તરીકે ઓળખતા હતા. વ્યવસ્થિત રીતે સિક્કાઓ બહાર પાડવાનો શ્રેય ઇન્ડો ગ્રીક શાસકોને છે. ઇન્ડો ગ્રીક એટલે કે ગ્રીકમાંથી આવેલા જે લોકો છે તેને આપણે ઇન્ડો ગ્રીક પણ કહીએ છીએ. તેમના સિક્કાઓ વજન, આકાર, પદ્ધતિ વગેરેની દ્રષ્ટિએ ઉચ્ચ ગુણવત્તાવાળા હતા. શકોએ સિક્કાઓ ઉપર તેમનું વર્ષ, શાસનકર્તાના પિતાનું નામ આપવાની એક નવીન પ્રથા દાખલ કરી હતી, જેના લીધે આપણે તેમની સાલવારી અને વંશાવળી તૈયાર કરવામાં ખૂબ જ અનુકૂળતા રહી હતી. તો થેન્ક યુ ફ્રેન્ડ્સ.